जय श्री कृष्ण मित्रों, हैप्पी दिवाली। आज हूँ मारी चेनल पर तमने मारा दिवाळीनुं सेलिब्रेशन बतावीश, जेमां सौथी पहेला पूजा, दीपोत्सव, रंगोळी, लाइट्स ने कई रीतना दिवाळीनी उजवणी करी छे ते हूँ तमने आ चेनल पर देखाडीश। चेनल पर दिवाळीना नाસ્તાની રેસીપી મૂકેલી છે, તેને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું છું, તે તમે જોઈ લેજો। लाइक, शेर અને સબસ્ક્રાઇબ મારી ચેનલ તમે જરૂરથી કરજો, જેથી તમને નવા નવા વિડીયો જોવા મળે, અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી નોટિફિકેશન મારા વિડીયોની તમને સૌથી પહેલાં જોવા મળે। હેપી દિવાળી।